રામ રામ, તમારા બધાનું સ્વાગત છે અમારા ચેનલના એક નવા વિલોગમાં. તો જોઈ લ્યો, અહીં આપણા કાચબા છે. આપણે એને પેલા ભીંડાને ગવાર નાખી દઈએ એટલે એ ખાઈ લઈ. તેને અહીં ઉભા. તો અહીં આપણે હીર ઉભી, વાં કાજલ, વાં હાવજ ઉભો. તો આપણી કાજલે એક બેડ ન્યૂઝ આપી છે. તમને ખબર જ હશે કે તમે આગલા વિલોગમાં જોયું હશે. આપણી કાજલ છે એ ખબર હતી, પણ હમણાં 2 દી પહેલાં ડૉક્ટર સાહેબ આવ્યા હતા ને, તો આપણે ચેકઅપ કરાવ્યું. એમાં ખબર પડી કે આ કાજલ છે એ ખબર ને ખાલી નીકળી. એવું તો હાલ્યા રાખે, કારક માને ખરે ને કારક ઢોર નોય માને. પાછી ગરમીમાં આવું છે એટલે ઘોડો બતાવી દે હું. જોઈ લે અત્યારે મસ્તી કરે છે. ઉભી અહીં મસ્ત પવન આવે. અહીં ઉભી. હાવજ ઉભો.
તો જોઈ લ્યો, અહીં હીરને મૂકી દીધું જોગાણ, અહીં હાવજને મૂકી દીધું. તો હાલો એવું કાજલને ને અર્જુનને મૂકી દઈએ. તો જોઈ લ્યો, અહીં કાજલને મૂકી દીધું જોગાણ, અહીં કાજલ જોગાણ ખાય. અહીં અર્જુનને મૂકી દીધું જોગાણ. જોગાણમાં ગુરુપીઠ છે, ચનાચૂરી છે, એટલે ચણાનું ભડકું છે ને દાણ આવે ગુરુપીઠનું એ છે, ને ભેગું કારી જીરી, મેથી, અળસી, આંબા હળદર ને એવું બધું છે નાખેલું. અહીં ગાય ઊભ્યું. તો એ જોગાણ ખાઈ લઈ, પછી નીલ નાખી દઈએ. તો આજના વિલોગમાં બસ આટલું. તો તમને આજનો વિલોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.